થતું હોય માનવ મેરામણ જે ઉદગતિ થતી હોય અને કદાચ માણસને ગમે એવો રોગ થતો હોય એ રોગની અંદર આવા કેન્સર જેવો ભયંકર રોગ હોય અને એ ગેબી દાદા મચાવી દેતો હોય અને આજે આપણે સૌ મળી અને ગેબી દાદાને એમ કહેતા હોઈએ કે હે દાદા વરસાદ મેહુલ્યો વર્ષો થતો હોય ધીંગી ધરા કચ્છ દેશની ધરા વિના ધાન નો ઉપજે કોરા વિના મારું નો હોય જ્યાં વરસાદ મેહુલ્યો વર્ષો હોય ગેબી દાદાને યાદ કરી આ સમાજ તમને વંદન કરતો હોય અને એમ કહેતો હોય દાદ કે કદાચ વરસાદ મેહુલ્યો વર્ષે સમસ્ત સમાજ માટે વર્ષે બાપ કે હે દાદા ई वरसाद जो को आयन मेहुलियो ई वर्षी पे बाप कारण के ई समाज एरो ए विचार करे के नो मरु पण मांगो नहीं अपने तन के काज परमानथ ना कारणे मने मांगता ना आवे लाज बाप ई समाज ये मैं समाज ई शांत समाज है मैं संप्रदाय એટલે મણી કેડી હાથ જોડીને વિનંતી है बाप એટલે મણે જણા હાથ ઊંચું કરે અને એની દાદા વટે મહેરબાની કરે ભેણે કે અને જોકો જોકો વડી લાવે એની કે જોતા કે હાથ ઊંચું કરે ને ખરેખર દાદા બેટાની કેવી દાદા કે અર્ધના કર્યો કે દાદા વરસાદ पे અને મેહુલિયો વર્ષે કચ્છની ધરતી મથે એડી મણી કે વિનંતી કહેતા છે હાથ જોડીને કે જોકો જોકો ભેણો પણ મને નિશ્ચયતા ચેતીની મને હાથ ઊંચું કરે અને ગેબી દાદા વટે એડી પ્રાર્થના કરીએ બાપ કે વરસાદ કારણ કે પર દુખે ઉપકામ જતા વરસાદ વરસદોન તો જન સમસ્ત જીવે जो कल्याण थींदो बाप चावड़ा का जेंजा हाथ ऊंचा नहीं एनी के लागे तो वरसाद नथी कपे खोटा पैसा गच्चई बाप ओ अगे फोन गेबी मती लोको पेमे आए वाली के लोको फोन मेरा हाथ ऊंचा करो ऊंचा करो ए दादा वाले गया करो वही आते बॉडी में आयो खपे दादा पाजी धा थोड़े गेबी मती की गेबी मती की गेबी दादा की आज सांजो दादा जो दुआ से नेरे ही दादा जी इतनी जबरदस्त ताकत भरेली है कारण के ये दादा जो सानिध्य में અહીં समस्त जना दादा के अरदास क्या इन समाज जे अंदर जोको जोको पधारे हैं मैं सती यति पण पधारे અહીં એડા તો ખરેખર એની જે આશીર્વાદ 100% પડતા અને દાदा की प्रार्थना करी बा सांदा दादा ने के सुखी रखे कमाणी में बरकत दे वालजी भाई काकू भाई रोशिया बामड़ाई 500 ने ₹1 दादा सुखी रखे कमाणी में बरकत